હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28 માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. સૌથી પહેલા 5 ક્વેશ્ચન તમારા રિવિઝન માટે, જેનો જવાબ આપશો કોમેન્ટમાં લખવાનો છે. વિડીયોના એન્ડમાં તમને 5 ક્વેશ્ચનનો આન્સર મળી જશે. સૌથી પહેલો ક્વેશ્ચન, ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડનો દરજ્જો ભારતના કયા શહેરને આપવામાં આવેલો છે? ત્યારબાદ ક્વેશ્ચન છે કે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ જાન્યુઆરી 2021 માટે મહિલા વર્ગમાં એવોર્ડ મેળવનાર મહિલા છે એ કયા દેશના હતા? એ પછીનો ક્વેશ્ચન છે કે 30મી જાન્યુઆરી કોની પુણ્યતિથિ છે એમને શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ? દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ ક્યારે ઉજવાય છે? અને 13 ફેબ્રુઆરીના રોજ છે વિશ્વ રેડિયો દિવસ છે, એનો વિષય શું હતો? તો બસ એટલા 5 ક્વેશ્ચન છે. અને બીજી મહત્વની એક વાત કહું તો આ 5 ક્વેશ્ચન છે એ જીપીએસસી ક્લાસ 1-2 ની પરીક્ષામાં પૂછાયેલા છે. બરાબર, જીપીએસસી ક્લાસ 1-2 ની એક્ઝામના ક્વેશ્ચન છે. 5 ક્વેશ્ચન એમાં પૂછાઈ ગયા હતા. તો જોઈએ કેટલા લોકો આન્સર આપે છે. ફટાફટ આપનો આન્સર કોમેન્ટમાં લખજો. શરૂ કરીએ હવે આજનો વિડીયો 28 માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં નીચેનામાંથી કયો દેશ છે એણે ડેઝર્ટ ફ્લેગ ફોર યુદ્ધ અભ્યાસ છે બરાબર એમાં જોડાયેલો છે? તો ડેઝર્ટ ફ્લેગ ફોર આ યુદ્ધ અભ્યાસ છે, હાલમાં જ આયોજન થયું છે આનું. આમાં કયા કયા દેશોએ ભાગ લીધેલો છે એવો ક્વેશ્ચન છે. તો યુએઈ અને ભારત જોડાયેલા છે, યુએસએ, સાઉથ કોરિયા પણ જોડાયેલું છે, ફ્રાન્સ, સાઉદી અરબ અને બહરીન, આ બધા દેશો આમાં જોડાયેલા છે. તો આન્સર આવશે આપણો ઉપરના તમામ. ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર બનશે. તો હાલમાં જ આ ડેઝર્ટ ફ્લેગ યુદ્ધ અભ્યાસ છે જેનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે માર્ચ 2021 દરમિયાન. બીજો એક યુદ્ધ અભ્યાસ છે ડેઝર્ટ નાઇટ. આ ડેઝર્ટ નાઇટ વાળો યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને કયા દેશ વચ્ચે થયેલો છે? આન્સર આપવાનો છે તમારે કોમેન્ટમાં. તો હાલમાં જ આ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે માર્ચ 2021 દરમિયાન. ડેઝર્ટ ફ્લેગ જેનું 4થું સંસ્કરણ છે આ વખતે. અને આ યુદ્ધ અભ્યાસમાં યુએઈ, ભારત, યુએસએ, ફ્રાન્સ છે, પછી સાઉથ કોરિયા છે, સાઉદી અરબ છે, બહરીન છે, તો આ બધા દેશો છે આ યુદ્ધ અભ્યાસની અંદર જોડાયેલા છે. બરાબર. હવે આ યુદ્ધ અભ્યાસનું આયોજન કોણે કરેલું છે? યુદ્ધ અભ્યાસનું આયોજન કરેલું છે યુએઈ, સંયુક્ત અરબ અમીરાતે આયોજન કરેલું છે. યુએઈના અલ દાફરા એરબેઝ ખાતે છે આનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, ભારતના કયા કયા જહાજ છે આની અંદર પાર્ટિસિપેટ કરવા માટે ગયેલા છે? એક વાત કરું તો એરફોર્સની એક્સરસાઇઝ છે આ, બરાબર, અહીં તમે જોઈ શકો છો. અને આ યુદ્ધ અભ્યાસમાં ભારતના 6 સુખોઈ MK-30I ગયેલા છે. 6 સુખોઈ 30 MKI છે આ યુદ્ધ અભ્યાસની અંદર પાર્ટિસિપેટ થવા માટે ગયેલા છે. આ સિવાય 2 C-17 ગ્લોબ માસ્ટર પણ ગયેલા છે અને IL-78 ટેન્કર પણ ગયેલા છે. IL-78 ટેન્કર છે બરાબર, એક પ્રકારનું ટેન્કર છે જે આમાં ફ્યુઅલ ભરવા માટે યુઝ થાય. તો આને તમને યાદ ના રાખવું હોય તો વાંધો નહીં. બાકી 6 સુખોઈ MK-30I અને 2 C-70 ગ્લોબ માસ્ટર, એટલા યાદ રાખજો. આગળ વધતા પહેલાં આપને જણાવું કે આપણી મંથલી ઈ મેગેઝિન આ વખતે આપણે પહેલી વાર બનાવી છે, જેનો જાન્યુઆરી ફેબ્રુઆરીનો અંક પબ્લિશ થઈ ચૂકેલો છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે મંથલી મેગેઝિનની, બરાબર. 20 રૂપિયા પ્રાઇસ છે. કિંમત ટૂંક સમયમાં જ છે ઇન્ક્રીઝ થવાની છે. જેમને લેવી હોય વહેલી તકે લઈ લેજો. જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની ઈ મેગેઝિન છે અત્યારે અવેલેબલ છે, બરાબર. તો ત્યાંથી ડિસ્ક્રિપ્શનમાંથી મંથલી ઈ મેગેઝિન 2021માંથી તમે ઓર્ડર કરી શકો છો. વીકલી ઈ મેગેઝિન છે બરાબર, એમાં માર્ચ મહિનાના 3જા વીક સુધીના અંક પબ્લિશ થઈ ચૂકેલા છે. તો એ પણ તમારે પરચેસ કરવું હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પરચેસ કરી શકો છો. આગળ વધીએ. તાજેતરમાં બનાના ફેસ્ટિવલનું આયોજન છે નીચેનામાંથી કયા રાજ્યમાં કરવામાં આવેલું? તો બનાના ફેસ્ટિવલ ગુજરાતીમાં કહીએ તો કેળા મહોત્સવ, તો એનું આયોજન થયેલું ઉત્તર પ્રદેશમાં. આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ ઉત્તર પ્રદેશમાં કઈ જગ્યાએ? કુશીનગર ખાતે. ક્વેશ્ચન એમ પણ આવે કે ઉત્તર પ્રદેશના કયા શહેરમાં થયેલું? તો આ બનાના ફેસ્ટિવલ છે ઉત્તર પ્રદેશના કુશીનગર ખાતે આનું આયોજન કરવામાં આવેલું. આ સિવાય ડ્રેગન ફ્રૂટ ફેસ્ટિવલ પણ ઉત્તર પ્રદેશમાં થયેલો. ગુડ ફેસ્ટિવલ ઉત્તર પ્રદેશમાં થયેલો લખનઉ ખાતે. સ્ટ્રોબેરી ફેસ્ટિવલ ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે થયેલો હતો.
કાલા નમક ચાવલ ફેસ્ટિવલ પણ ઉત્તર પ્રદેશમાં થયેલો હતો અને શહનાઈ મહોત્સવ છે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે થયેલો હતો, તો એ પણ યાદ રાખજો. તો આ બધા ઉત્તર પ્રદેશના ફેસ્ટિવલ છે, ખાસ યાદ રાખજો. બનાના ફેસ્ટિવલ હતો તો કેળા મહોત્સવ પૂછે તો કુશીનગર. ડ્રેગન ફ્રૂટ ફેસ્ટિવલ પણ ઉત્તર પ્રદેશમાં. ગુડ ફેસ્ટિવલ એટલે કે ગોળ ફેસ્ટિવલ, ગોળનો મહોત્સવ, બરાબર, એ પણ ઉત્તર પ્રદેશના લખનઉમાં. સ્ટ્રોબેરી ફેસ્ટિવલ થયેલો હતો ઉત્તર પ્રદેશના ઝાંસીમાં. કાલા નમક ચાવલ ફેસ્ટિવલ થયેલો હતો ઉત્તર પ્રદેશની અંદર અને શહનાઈ મહોત્સવ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. તો આ બધા ઉત્તર પ્રદેશના ખાસ ફેસ્ટિવલ હાલમાં જ થયેલા છે, છેલ્લા 1 થી 2 મહિનાની અંદર થયેલા છે, એટલા માટે મહત્વના છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે 28માં હુનર હાટનું આયોજન છે અથવા તો એનું ઉદ્ઘાટન છે કયા સ્થળેથી કરવામાં આવેલું? તો 28મો હુનર હાટ છે હાલમાં થયેલો, આયોજન થયેલું એનું ગોવા ખાતે, તો ગોવામાંથી આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. આન્સર આવશે ગોવા. તો ગોવા ખાતેથી છે 28મો હુનર હાટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. ઇમેજમાં જોઈ શકો છો, બરાબર. 28મો હુનર હાટ છે તેનું આયોજન ગોવા ખાતે, ગોવાના પણજી ખાતે એનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર. થીમ છે આની વોકલ ફોર લોકલ. જેટલા પણ હુનર હાટ છે મોસ્ટલી એની થીમ વોકલ ફોર લોકલ જ રાખવામાં આવેલી છે. કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલવાનો છે? તો 26 માર્ચથી 4 એપ્રિલ સુધી છે ચાલવાનો છે. અને આનું ઉદ્ઘાટન કોણે કરેલું? મુખ્તાર અબ્બાસ નકવી. કેન્દ્રીય મંત્રી છે આપણા મુખ્તાર અબ્બાસ નકવી, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, બરાબર. મુખ્તાર અબ્બાસ નકવી કયા મંત્રાલયના મંત્રી છે એનો આન્સર આપશો હવે આપવાનો છે કોમેન્ટમાં, બરાબર. એ પછીનો હવે થશે 29મો હુનર હાટ. એનું આયોજન 9 એપ્રિલથી 18 એપ્રિલ દરમિયાન થશે દહેરાદૂન ખાતે. દહેરાદૂન છે ઉત્તરાખંડની રાજધાની છે, તો ત્યાં એનું આયોજન થશે. એ પછીનો 30મો છે એ ખાસ યાદ રાખવાનો છે તમારે. 30મો છે 23 એપ્રિલથી 2 મે સુધી ચાલશે ગુજરાતના સુરત ખાતે, તો એ ખાસ યાદ રાખજો. આપણા ગુજરાતમાં થવાનો છે 30મો હુનર હાટ. કેટલામો? 30મો, બરાબર. જ્યારે તે આવશે ત્યાર પછી આપણે રિવિઝન કરી જ લેશું, પણ અત્યારે ખાલી એટલું યાદ રાખો. ચલો એક ક્વેશ્ચન, આ તો 28મો છે. 27મો હુનર હાટ અને 26મો હુનર હાટ, બરાબર. આ બંને હુનર હાટ છે કઈ જગ્યાએ એનું આયોજન થયેલું એનો આન્સર આપવાનો છે તમારે કોમેન્ટની અંદર. આગળ વધશું. હાલમાં જ નવીનીકરણ ઉર્જા મંત્રી આર.કે. સિંહ દ્વારા છે કયા શહેરમાંથી ગ્રામ ઉજાલા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો વારાણસી ખાતેથી ગ્રામ ઉજાલા યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આન્સર આવશે વારાણસી. ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી છે આ ગ્રામ ઉજાલા યોજના છે એની શરૂઆત કરવામાં આવી છે. એકચ્યુઅલમાં છે આ ગ્રામ ઉજાલા યોજના છે સ્ટાર્ટિંગમાં કુલ 5 શહેરો ખાતેથી શરૂ કરવામાં આવી છે. આમાંથી ગમે એ આપી શકે તમને ઓપ્શનમાં આવે, તો મેં તમને વારાણસી આપ્યું છે. તો 5 શહેરોમાંથી છે આનું પ્રારંભ કરવામાં આવેલો છે. એમાં એક તો છે બિહારનું આરાહ શહેર, અને બીજું છે ઉત્તર પ્રદેશનું વારાણસી, ત્રીજું છે આંધ્રપ્રદેશનું વિજયવાડા, ચોથું છે મહારાષ્ટ્રનું નાગપુર, અને પાંચમું છે આપણા ગુજરાતના પશ્ચિમ ગુજરાતના ગામો. ઓકે, તો પશ્ચિમ ગુજરાતના જેટલા પણ ગામો છે ત્યાં પણ આ યોજના છે ચાલુ કરવામાં આવી છે, ગ્રામ ઉજાલા યોજના. શું આ યોજનામાં? તો 10 રૂપિયાના ભાવે છે એલઈડી બલ્બ આપવામાં આવશે. કેટલા? 10 રૂપિયાના ભાવે. ઓકે, તો એ ખાસ યાદ રાખજો. અને આનું જે વોટ છે એ કેટલા? 9 વોટનો હશે, તો એ પણ યાદ રાખજો. તો 9 વોટના બલ્બ આપવામાં આવશે. માત્ર 10 રૂપિયાની કિંમતે એલઈડી બલ્બનું વિતરણ કરવામાં આવશે આ યોજના અંતર્ગત. અને નવીનીકરણ ઉર્જા મંત્રી આપણા કોણ છે? આર.કે. સિંહ. તો 5 શહેરોથી શરૂ કરવામાં આવી છે, જેમાં ખાસ યાદ રાખજો પશ્ચિમ ગુજરાતના ગામોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. તો ગુજરાતમાં કયા કયા ગામોનો સમાવેશ કરવામાં આવેલો છે? તો પશ્ચિમ ગુજરાતના ગામો. ઓકે, આ બધા જે અહીંયા નામ લખેલા છે ને, વારાણસી, વિજયવાડા, એમના ગામડાઓની અંદર આ ચાલુ કરવામાં આવશે. આ જિલ્લાના નામ છે. આ જિલ્લાની અંદર આવતા તમામ ગામડાઓની અંદર આ યોજના ચાલુ કરવામાં આવશે, કેમ કે આ યોજનાનું નામ શું છે? ગ્રામ ઉજાલા યોજના, એટલે ગામડામાં આનું વિતરણ થશે. એના પછીનો ક્વેશ્ચન છે તાજેતરમાં યુઆઈડીઆઈ ના નવા સીઓ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો યુઆઈડીઆઈ ના નવા સીઓ બન્યા છે સૌરભ ગર્ગ. તો આન્સર આવશે ઓપ્શન સી, સૌરભ ગર્ગ. તો યુઆઈડીઆઈ ના નવા સીઓ બન્યા છે સૌરભ ગર્ગ. અજય ભૂષણ પાંડે છે એમનું સ્થાન લેશે સૌરભ ગર્ગ. હાલમાં અજય ભૂષણ પાંડે છે, એમની જગ્યાએ હવે આવી જશે સૌરભ ગર્ગ. ત્યાર પછીની વાત કરું તો યુઆઈડીઆઈ છે, બરાબર, એનું પૂરું નામ શું થાય? યુનિક આઇડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા. ફરી એક વખત, યુનિક આઇડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા પૂરું નામ થાય છે. યુઆઈડીઆઈની સ્થાપના થઈ હતી 28 જાન્યુઆરી 2009ના રોજ. ત્યારબાદ વાત કરું તો આનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? નવી દિલ્હી ખાતે. તો આટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખશું. ઓકે, ફટાફટ હવે આજના ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ નેશનલ ગેલેરી
ઓફ મોડર્ન આર્ટ એનો 29 માર્ચ 2021ના રોજ કેટલા વર્ષ એને પૂર્ણ થશે? તો નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ એને 29 માર્ચના રોજ એટલે કે આવતીકાલના રોજ છે કેટલા વર્ષ પૂર્ણ કરશે? તો 67 વર્ષ પૂરા થશે નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટને. એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં કયા દેશે પોતાની આર્મ ફોર્સનો સશસ્ત્ર બળ દિવસ 27 માર્ચના રોજ ઉજવેલો? તો મ્યાનમાર છે. મ્યાનમારે પોતાનો સશસ્ત્ર બળ દિવસ ઉજવેલો 27 માર્ચના રોજ. બરાબર, તો આન્સર આવશે મ્યાનમાર. ત્યારબાદ ક્વેશ્ચન છે તાજેતરમાં કયા રાજ્યમાં બનાના ફેસ્ટિવલનું આયોજન થયેલું? તો ઉત્તર પ્રદેશના કુશીનગર ખાતે. એના પછીનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં ઇન્ડો કોરિયન પાર્કનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું? તો ઇન્ડો કોરિયન પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવેલું દિલ્હી ખાતેથી. તો આન્સર આવશે દિલ્હી. ત્યારબાદ ક્વેશ્ચન છે તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ મેરા માસ્ક મેરી સુરક્ષા નામનું એક અભિયાન શરૂ કરેલું છે? તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એમણે ઉદ્ઘાટન કરેલું આનું મેરા માસ્ક મેરી સુરક્ષા. અત્યારે કોવિડ-19ના કેસો ફરી પાછા વધતા જાય છે, તો જાગૃતતા લાવવા માટે એક આવું અભિયાન મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ શરૂ કરેલું. ત્યારબાદ ક્વેશ્ચન છે કે તાજેતરમાં રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા જમ્મુ કાશ્મીરમાં 2009માં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા એક મેજરની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. એમનું નામ શું છે? તો જમ્મુ કાશ્મીરમાં 2009માં એક આતંકવાદી હુમલો થયેલો હતો, એમાં એક મેજરનું શહીદ થયેલા હતા આપણા ભારતના. તો એમની એક મૂર્તિનું અનાવરણ કરેલું રક્ષામંત્રી રાજનાથસિંહ. એમનું નામ શું હતું? ક્વેશ્ચન એવો છે. તો મેજર મોહિત શર્મા એમનું નામ છે, જે આ આતંકવાદી હુમલાની અંદર શહીદ થયેલા હતા. ત્યારબાદ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકર દ્વારા નેશનલ ક્લીન એર પ્રોગ્રામ હેઠળ છે ભારતના કેટલા શહેરોમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટાડવાના કરાર કરવામાં આવેલા છે? તો નેશનલ ક્લીન એર પ્રોગ્રામ હેઠળ છે ભારતના કુલ 132 સિટીની અંદર છે પ્રદૂષણ ઘટાડવા માટે આ પ્રકારના કરાર કરવામાં આવેલા છે. પ્રકાશ જાવડેકર દ્વારા આ જાહેર કરવામાં આવેલું. ત્યારબાદ ક્વેશ્ચન છે કે ટ્રાઇબલ ટીવી ઇનિશિયેટિવ અથવા તો જનજાતીય ટીવી પહેલ આ કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો કેન્દ્રીય મંત્રી છે આપણા સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધન, એમના દ્વારા ટ્રાઇબલ ટીવી ઇનિશિયેટિવ છે શરૂ કરવામાં આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન આવે છે તાજેતરમાં ભારત સરકારે રેલ વિકાસ નિગમ લિમિટેડ એનો કેટલા ટકા હિસ્સો છે વેચવાનો નિર્ણય કરેલો છે? હાલમાં તમે જોયેલા હોય તો રેલ વિકાસ નિગમના શેર પણ નીચે જયેલા. તો એમનો કેટલા ટકા હિસ્સો આ સરકાર વેચી રહી છે? 15%. તો 15% હિસ્સો છે વેચવાની જાહેરાત કરી છે ભારત સરકારે. ક્વેશ્ચન છે એના પછીનો તાજેતરમાં ISSF શૂટિંગ વર્લ્ડ કપ એમાં ચિંકી યાદવે કઈ કેટેગરીમાં ગોલ્ડ જીતેલો? ચિંકી યાદવે જીતેલો 25 મીટર પિસ્તોલની કેટેગરીમાં. 25 મીટર મહિલા પિસ્તોલની કેટેગરી, ખાસ યાદ રાખજો, 25 મીટર મહિલા પિસ્તોલની કેટેગરીમાં. એકચ્યુઅલમાં અત્યાર સુધીમાં અત્યારે ISF શૂટિંગ વર્લ્ડ કપનો 9મો દિવસ ચાલે છે. 1 કે 2 દિવસની અંદર મારા ખ્યાલથી 29 તારીખ સુધીની અંદર છે આ વર્લ્ડ કપ કમ્પ્લીટ થઈ જશે. હવે અત્યાર સુધીમાં આપણે 12 ગોલ્ડ મેડલ જીતેલા છે. કેટલા? 12. અને આપણે ફર્સ્ટ રેન્ક ઉપર જ છીએ અત્યાર સુધીમાં. કુલ 8 થી 9 દેશો છે, જેમાં ભારત પહેલા ક્રમે છે. બરાબર, તો આખો વર્લ્ડ કપ પૂરો થઈ જશે પછી આપણે એક મેડલ ટેબલ પણ આપણે બનાવશું, અને જેટલા પણ ગોલ્ડ જીતેલા છે અત્યાર સુધીમાં તો 12 ખેલાડી છે, કદાચ વધીને 15, 16, 17 પણ થાય. બરાબર, તો આપણે બધા ખેલાડીના નામ પણ બતાવશું અને કઈ કઈ ઇવેન્ટની અંદર છે એમણે ગોલ્ડ જીતેલા છે એ પણ આપણે ચર્ચા કરશું. તો પૂરી થાય પછી 29 અથવા 29 તારીખે તો પૂરી થશે, 31 માર્ચના વિડીયોની આજુબાજુમાં આપણે આના વિશે ચર્ચા કરશું. ઓકે, લાસ્ટ ક્વેશ્ચન, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2021માં કઈ રમતને ઉમેરવામાં આવી છે? તો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2021માં યોગાસનને એક રમત તરીકે ઉમેરવામાં આવી છે. જાહેરાત કરી છે આપણા રમતગમત મંત્રી કિરણ રિજિજુએ. બરાબર, તો ખાસ યાદ રાખજો, કિરણ રિજિજુએ જાહેરાત કરી છે. તો આન્સર આવશે કિરણ રિજિજુ. ઓકે, હવે ફટાફટ આજના આન્સર જોઈએ. મારા ખ્યાલથી આપ સૌને આવડેલા જ હશે, કેમ કે મેં ઘણી વખત આ બધા પ્રશ્નો છે કેટલી વખત તમને રિવિઝન કરાવેલા છે અને આમાં ક્વેશ્ચન તરીકે આપણે પૂછેલા છે. અને આ GPSC ક્લાસ 1-2માં પૂછાયેલા હતા, એટલે ફરી પાછા એક વખત પૂછું છું. તો ટ્રી સિટી ઓફ ધ વર્લ્ડ આ મળેલો છે હૈદરાબાદને. ત્યારબાદ પ્લેયર ઓફ ધ મંથ છે એમાં જાન્યુઆરીમાં મહિલા જે છે એમને એવોર્ડ મળેલો છે, એ કયા દેશના છે? સાઉથ આફ્રિકાના. બરાબર, ત્યારબાદ છે ક્વેશ્ચન છે 30મી જાન્યુઆરી કોની પુણ્યતિથિને શહીદ દિવસ તરીકે ઉજવી છે? મોટાભાગના કદાચ ભગતસિંહ લખીને આવી ગયા હશે, પરંતુ ભગતસિંહની પુણ્યતિથિ છે 23 માર્ચે. બરાબર, અને 30 જાન્યુઆરી કોની હતી? ગાંધી જયંતિ. તો એ ઓપ્શનમાં જ નહોતું આની અંદર, તો એમાં લગભગ એક પણ નહીં એવું સિલેક્ટ કરવાનું હતું. ત્યારબાદ છે દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે
આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ ક્યારે ઉજવાય છે? 24 જાન્યુઆરીએ. આમાં પણ 24 જાન્યુઆરી ઓપ્શનમાં નહોતું, તો એક ઉપરમાંથી એક પણ નહીં એવો ઓપ્શન હતો, તો આમાં પણ એ જ સિલેક્ટ કરવાનું હતું. ત્યારબાદ ક્વેશ્ચન છે કે 13 ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસ છે, એનો વિષય શું હતો? તો ન્યૂ વર્લ્ડ ન્યૂ રેડિયો આનો વિષય હતો. તો આટલું યાદ રાખજો. ઓકે, જતાં પહેલાં નાનકડી એનાઉન્સમેન્ટ, બંધારણની લેક્ચર સિરીઝ આપણી ચાલુ છે, બરાબર? તો તમારે એમાં જોઈન થવું હોય તો થઈ શકો છો. 119 રૂપિયા પ્રાઇસ છે, બરાબર? અને ડેઇલી એક વિડીયો બંધારણનો મૂકવામાં આવશે. અત્યાર સુધીમાં આપણે 9 વિડીયો લેક્ચર છે પબ્લિશ થઈ ચૂકેલા છે. એપ્રોક્સિમેટલી હાફ અવરનો લેક્ચર હોય છે, બરાબર? તો ઈચ્છા હોય તો જોઈન થઈ શકો છો. માત્ર 119 રૂપિયા પ્રાઇસ છે. બાકી ઈ મેગેઝિન છે આપણી, ઈ બુક, જેમાં 6 મહિનાના કરંટ અફેર કવર કરેલા છે, જુલાઈથી ડિસેમ્બર મહિના સુધીના. તો એની પ્રાઇસ છે 60 રૂપીસ છે. તો આને પણ ઓર્ડર કરવી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, ત્યાંથી તમે આને ઓર્ડર કરી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી.